હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. તો શરૂઆત કરીએ આજના કરંટ અફેરની. તો સૌથી પહેલાં જોઈએ આજનું દિન વિશેષ. તો આજનો દિન વિશેષ છે 18 એપ્રિલ એટલે કે વર્લ્ડ હેરિટેજ ડે. 18 એપ્રિલ શેના તરીકે ઉજવાય છે? તો વર્લ્ડ હેરિટેજ ડે તરીકે ઉજવાય છે. વિશ્વ વિરાસત સ્થળ માટેનો આ દિવસ છે. ભારતમાં કુલ કેટલા વિશ્વ વિરાસતના સ્થળો આવેલા છે એવો ક્વેશ્ચન પૂછાય તો ભારતમાં કુલ કેટલા 38 જેટલા વિશ્વ વિરાસતના સ્થળો આવેલા છે. ટોટલ વર્લ્ડ હેરિટેજ સાઇટ કેટલી છે? તો 1121 છે, જેમાં સૌથી વધારે સાઇટો ક્યાં આવેલી છે? તો ઇટલીમાં આવેલી છે. ખાસ બાબત આપણે ધ્યાન રાખશું. ભારતની અંદર કેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ આવેલી છે? તો 38 જેટલી. આખા વિશ્વમાં કુલ કેટલી આવેલી છે? તો 1121 જેટલી. અને જેમાં સૌથી વધારે કયા દેશમાં આવેલી છે? તો સૌથી વધારે ઇટલીમાં આવેલી છે. હવે મિત્રો ખાસ યાદ રાખજો, જ્યારે કોઈ પણ આપણે દેશ જોતા હોઈએ છીએ તો એની થીમ પરીક્ષામાં વારંવાર પૂછાતી હોય છે. તો આ વખતે વર્લ્ડ હેરિટેજ ડેની થીમ હતી શેર્ડ કલ્ચર, શેર્ડ હેરિટેજ, શેર્ડ રિસ્પોન્સિબિલિટી. ક્લિયર છે? આની થીમ છે, સિમ્પલ છે, તમે શેર્ડ યાદ ના રાખો, એટલું યાદ રાખો કલ્ચર્સ, હેરિટેજ અને એન્ડ રિસ્પોન્સિબિલિટી. આવો તમને શબ્દ ક્યાંય જોવા મળે તો એ આ વખતેની થીમ હતી. શેની થીમ હતી? તો 18 એપ્રિલ વર્લ્ડ હેરિટેજ ડેની. વર્લ્ડ હેરિટેજ સાઇટ યુનેસ્કો દ્વારા ઘોષિત કરવામાં આવે છે. હવે અહીંયા થોડું યુનેસ્કો ચર્ચામાં રહ્યું તો યુનેસ્કો વિશે થોડી માહિતી મેળવીએ. યુનેસ્કોનું પૂર્ણ નામ છે યુનાઇટેડ નેશન્સ એજ્યુકેશનલ, સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન્સ, જેનું વડું મથક આવેલું છે ફ્રાન્સના પેરિસ ખાતે અને જેની સ્થાપના થઈ હતી 1945માં. એટલે આપણે આની અંદર શેની માહિતી મેળવી? તો આપણે અગત્યની માહિતી એવી મેળવી કે 18 એપ્રિલ એટલે કે વર્લ્ડ હેરિટેજ ડે. ઓકે, 18 એપ્રિલ એટલે કે વર્લ્ડ હેરિટેજ ડે. આ વખતે 2020ની થીમ શું હતી? તો શેર્ડ કલ્ચર્સ, શેર્ડ હેરિટેજ, શેર્ડ રિસ્પોન્સિબિલિટી આ વખતેની થીમ હતી. પછી વિશ્વમાં કુલ કેટલા વિશ્વ વિરાસત સ્થળો આવેલા છે? તો કુલ 1121 જેટલી સાઇટ આવેલી છે વિશ્વ વિરાસત સ્થળોમાં પસંદગી પામેલી. એમાંથી સૌથી વધારે સાઇટો ક્યાં આવેલી છે? તો ઇટલીમાં આવેલી છે. અને ભારતમાં કેટલી આવેલી છે? તો ભારતની અંદર કુલ 38 જેટલી સાઇટ આવેલી છે. ઓકે, આ બધું જાહેર કોના દ્વારા કરવામાં આવે છે? તો યુનેસ્કો દ્વારા. એના ઉપરથી આપણે યુનેસ્કોની શું માહિતી મેળવી? એક તો યુનેસ્કોનું પૂર્ણ નામ એટલે કે યુનાઇટેડ નેશન્સ એજ્યુકેશનલ, સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન, તેનું વડું મથક ફ્રાન્સના પેરિસ ખાતે અને તેની સ્થાપના તો 1945માં. હવે આજના જોઈએ વ્યક્તિ વિશેષ. તો આજના વ્યક્તિ વિશેષ છે ગોંડો કેશવ કર્વે. અહીંયા તમે એમને ફોટોમાં પણ જોઈ શકો છો. ફોટોની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો ગોંડો કેશવ કર્વેને. તેમનો જન્મ 18 એપ્રિલ 1858માં દાપોલી ખાતે થયો હતો. ઓકે, ક્યારે જન્મ થયો હતો? 18 એપ્રિલ 1858 દાપોલી. જેઓ મહર્ષિ કર્વે તરીકે પણ જાણીતા છે. ખાસ યાદ રાખશું શેના તરીકે જાણીતા છે? મહર્ષિ કર્વે. ભારતના સમાજ સુધારક હતા, જેમણે સ્ત્રીઓના હક અને કેળવણી માટે ખૂબ જ મહત્વના કાર્યો કર્યા હતા. તેમના માનમાં મુંબઈમાં ક્વીન્સ રોડને તેમનું નામ આપવામાં આવ્યું છે. આ પણ બાબત ખાસ ધ્યાન રાખશું. મુંબઈનો જે ક્વીન્સ રોડ છે એ ક્વીન્સ રોડને ગોંડો કેશવ કર્વેનું નામ આપવામાં આવેલું છે. 1958માં તેમની 100મી જન્મ જયંતિ પર ભારત સરકારે તેમને ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન અર્પણ કર્યો હતો. તો આ બાબત પણ ખૂબ જ અગત્યની થઈ જાય, કેમ કે જ્યારે કોઈ વ્યક્તિને ભારત રત્ન મળતો હોય તો એ ખૂબ જ અગત્યની વ્યક્તિ બની રહે છે આપણા દેશ માટે. તો એવા એક વ્યક્તિ વિશે આજે આપણે માહિતી મેળવી. અને મિત્રો એક બાબત ખાસ યાદ રાખજો, અગ્રતા ક્રમની યાદી. તો અગ્રતા ક્રમની યાદીમાં ભારત રત્ન મેળવેલા વ્યક્તિઓ 7 આવે છે. ખાસ યાદ રાખજો, અગ્રતા ક્રમની યાદી જે બંધારણમાં છે એમાં પ્રથમ ક્રમે કોણ આવે છે? રાષ્ટ્રપતિ. એ જ પ્રમાણે ક્રમશઃ ક્રમ જોતા રહીએ તો 7 ઉપર ભારત રત્ન મેળવી ચૂકેલા વ્યક્તિઓ એ 7 આવે છે. એ બાબત ખાસ ધ્યાન રાખશું. તો આજના વ્યક્તિ વિશેષમાં આપણે કોના વિશે માહિતી મેળવી? તો ગોંડો કેશવ કર્વે વિશે, કે જેમનો જન્મ 18 એપ્રિલ 1858 દાપોલી ખાતે. જેઓ મહર્ષિ કર્વે તરીકે પણ જાણીતા છે. સમાજ સુધારક હતા અને સ્ત્રીઓના હક માટે પણ લડ્યા હતા. મુંબઈના ક્વીન્સ રોડને તેમનું નામ આપવામાં આવેલું છે અને 1958માં ભારત સરકાર દ્વારા તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓકે, હવે જોઈએ ન્યૂઝ. કોરોના વાયરસના જીનોમ શોધવામાં સફળતા મળી છે. ગુજરાત રિસર્ચ સેન્ટરને કોરોનાનું જેનોમ શોધવામાં સફળતા મળી છે.
જેનોમ એટલે કે વંશસૂત્ર. ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરના વૈજ્ઞાનિકોને કોવિડ-19ની સંપૂર્ણ જીનોમ સિક્વન્સ જાણવામાં સફળતા મળી છે. તો આપણા માટે ખૂબ જ અગત્યની બાબત કહી શકાય. એ બે રીતે અગત્યની બાબત કહી શકાય કેમ કે આ વૈશ્વિક મહામારી છે, એના સામે આ સફળતા મળી છે. પ્લસમાં ગુજરાત દ્વારા આ સફળતા મેળવવામાં આવી છે, તો આપણા માટે આ અગત્યની બની રહે છે. આ શોધ કોરોના વાયરસનું મૂળ શોધી તેની અસર કરતી દવા અને વેક્સિન બનાવવામાં ઉપયોગી થશે. એટલે દવા અને વેક્સિન બનાવવામાં આ શોધ ખૂબ જ અગત્યની સાબિત થવા જઈ રહી છે. જીનોમ નામના અધ્યયનને જોનોમિક્સ કહેવામાં આવે છે. ડીએનએમાં હાજર બધા જ જનીનોનો ક્રમને જીનોમ કહે છે. આ ખાસ બાબત યાદ રાખશું કે જીનોમ એટલે શું, તો કે ડીએનએમાં હાજર બધા જ જનીનોના ક્રમને જીનોમ કહે છે અને એના અધ્યયનને શું કહે છે, તો જોનોમિક્સ એના અધ્યયનને કહેવામાં આવે છે. તો કોના દ્વારા સફળતા મળી છે, તો ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરના વૈજ્ઞાનિકોને આ સફળતા મળી છે. ઓકે, કોરોના વાયરસના જીનોમ શોધવામાં સફળતા કોને મળી છે, તો ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરના વૈજ્ઞાનિકોને. આ સફળતાના કારણે શું થશે, તો કે તેને દવા અને વેક્સિન બનાવવામાં સરળતા રહેશે. આ જીનોમના અધ્યયનને શું કહે છે, તો જોનોમિક્સ કહે છે. અને જીનોમ એટલે શું, તો ડીએનએમાં હાજર બધા જ જનીનોના ક્રમને જીનોમ કહે છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. જીમ કોર્બેટ નેશનલ પાર્ક થોડું ચર્ચામાં રહ્યું છે. કેમ ચર્ચામાં રહ્યું છે, તો ઉત્તરાખંડ વન વિભાગ દ્વારા જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાનમાં 10 ક્વોરન્ટાઇન સુવિધાઓ તૈયાર કરવામાં આવશે. અહીં કોરોના વાયરસથી સંક્રમિત થયેલા વાઘ કે અન્ય પ્રાણીઓને રાખવામાં આવશે. જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લામાં આવેલું છે. તેની સ્થાપના 1936માં હેલી રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે કરવામાં આવી હતી. તે ભારતનું સૌથી જૂનું રાષ્ટ્રીય ઉદ્યાન છે તથા પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત પણ અહીંથી જ કરવામાં આવી હતી. ખાસ ધ્યાન રાખશું, જીમ કોર્બેટ નેશનલ પાર્કનું 1936 એટલે કે જે સ્થાપના થઈ તે સમયગાળાનું નામ શું હતું, તો હેલી રાષ્ટ્રીય ઉદ્યાન. ખાસ યાદ રાખજો મિત્ર, કેમ કે નામ ચેન્જ થયું છે. સ્ટાર્ટિંગમાં તેનું નામ હેલી રાષ્ટ્રીય ઉદ્યાન હતું કે જે જીમ કોર્બેટ નેશનલ પાર્ક તરીકે ઓળખાયું છે. પાછું વિશેષતા શું છે, તો ભારતનું સૌથી જૂનું રાષ્ટ્રીય ઉદ્યાન છે તેની વિશેષતા છે. ઓકે, તો જીમ કોર્બેટ નેશનલ પાર્ક વિશે થોડી માહિતી મેળવીએ. તો ઉત્તરાખંડ વન વિભાગ દ્વારા જીમ કોર્બેટ નેશનલ પાર્કમાં 10 ક્વોરન્ટાઇન સુવિધાઓ તૈયાર કરવામાં આવી છે. શા માટે આ સુવિધા તૈયાર કરવામાં આવી છે, જો કોરોના સંક્રમણ પ્રાણીઓમાં પણ જોવા મળે તો પછી તેમને ત્યાં રાખવામાં આવે, એના માટે આ સુવિધા ઊભી કરવામાં આવી છે. આ નેશનલ પાર્ક ક્યાં આવેલું છે, તો ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લામાં આવેલું છે. સ્થાપના 1936માં હેલી રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે થઈ હતી અને ભારતનું સૌથી જૂનું રાષ્ટ્રીય ઉદ્યાન છે. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ ન્યૂઝ. આંધ્ર સરકાર ક્વોરન્ટાઇન પૂર્ણ કરનારા ગરીબોને 2000 રૂપિયા આપશે. તમે આ ફોટોમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગમોહન રેડ્ડીને જોઈ શકો છો. હવે થોડી ડિટેલમાં માહિતી મેળવીએ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી YS જગનમોહન રેડ્ડીએ એક મહત્વનો નિર્ણય લીધો છે. સરકારી સુવિધામાં ક્વોરન્ટાઇનનો સમય પૂર્ણ કરનાર પ્રત્યેક ગરીબ વ્યક્તિને સરકાર તરફથી 2000 રૂપિયાની નાણાકીય સહાય કરવામાં આવશે. ક્વોરન્ટાઇનનો સમય પૂર્ણ કર્યા બાદ જો કોરોનાનો રિપોર્ટ નેગેટિવ આવે તો ક્વોરન્ટાઇન પૂર્ણ થયા બાદ પ્રત્યેક ગરીબ વ્યક્તિને 2000 રૂપિયાની મદદ કરવામાં આવશે, જેમાંથી ખાવા પીવાની પૌષ્ટિક ચીજ વસ્તુઓ તે ખરીદી શકે. કોરોના મહામારી પર થયેલી એક બેઠકની અંદર આ સમીક્ષા કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી જગમોહને જણાવ્યું છે કે સરકાર પ્રત્યેક વ્યક્તિના જમવા, ગાદલા, ધાબળા પાછળ 500 રૂપિયા, સ્વચ્છતા માટે 50 રૂપિયા અને પરિવહન માટે 300 રૂપિયાનો ખર્ચો કરી રહી છે. તો આ એક ઉત્કૃષ્ટ પગલું કહી શકાય આંધ્રપ્રદેશ સરકાર દ્વારા. ગુજરાત હોય કે ભારતના કોઈ પણ રાજ્યની સરકાર હોય અથવા તો ભારત સરકાર હોય, તેઓ ઉત્કૃષ્ટ પગલાં લઈ જ રહી છે. પણ તાજેતરમાં આંધ્રપ્રદેશ સરકાર જે પગલું લીધું છે તો એના વિશે આપણે થોડી માહિતી મેળવી લીધી કે ભાઈ જે પણ ગરીબ વ્યક્તિઓ ક્વોરન્ટાઇન પૂર્ણ કરશે એમને કેટલી સહાય કરવામાં આવશે, 2000 રૂપિયાની સહાય કરવામાં આવશે. તો સિમ્પલી ક્વેશ્ચન એવો પૂછાઈ શકે છે કે તાજેતરમાં કયા રાજ્યની સરકારે એવું જાહેર કર્યું કે ક્વોરન્ટાઇન પૂર્ણ કરનાર ગરીબોને 2000 રૂપિયાની મદદ કરવામાં આવશે, તો આંધ્રપ્રદેશ આવશે. ઓકે, અને આંધ્રપ્રદેશના CM કોણ છે, તો જગમોહન રેડ્ડી. તમે અહીંયા એમને ફોટોમાં જોઈ શકો છો જગમોહન રેડ્ડીને. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ભારત દ્વારા સાર્ક દેશોને ટ્રેનિંગ પ્રોગ્રામ આપવાની જાહેરાત કરવામાં આવી છે. ભારતના વિદેશ મંત્રાલયે સાર્ક દેશોના સંગઠનને COVID-19 અંગે ટ્રેનિંગ પ્રોગ્રામ આપવાની જાહેરાત કરી છે. આ ટ્રેનિંગ ઇન્ડિયન ટેકનોલોજી એન્ડ ઇકોનોમી હેઠળ આપવામાં આવશે. ખાસ ધ્યાન રાખશું શેના હેઠળ આ ટ્રેનિંગ આપવામાં આવશે, તો ઇન્ડિયન ટેકનોલોજી એન્ડ ઇકોનોમી હેઠળ. સાર્ક અહીંયા થોડું ચર્ચામાં રહ્યું, તો સાર્કનું પૂરું નામ જોઈએ સાઉથ એશિયન એસોસિએશન ફોર રિજનલ કોઓપરેશન એનું પૂર્ણ નામ છે, કે જેની સ્થાપના 1985માં થઈ હતી.
આ સાર્કનું વડું મથક ક્યાં આવેલું છે? તો સાર્કનું વડું મથક કાઠમંડુ ખાતે આવેલું છે. ઓકે, તો કેમ થોડું ચર્ચામાં રહ્યું છે? તો કે ભારત દ્વારા સાર્ક દેશોને ટ્રેનિંગ પ્રોગ્રામ આપવાની જાહેરાત કરવામાં આવી છે, તેના કારણે સાર્ક થોડું ચર્ચામાં રહ્યું છે. તો સાર્કનું પૂર્ણ નામ યાદ રાખશું, સાઉથ એશિયન એસોસિએશન ફોર રિજનલ કોઓપરેશન, સ્થાપના 1985માં અને હેડક્વાર્ટર કાઠમંડુ ખાતે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ જે વન લાઇનર્સ છે. ડેઇલી આપણે કરંટ અફેરના ન્યૂઝ જોઈએ છીએ, પ્લસમાં અગત્યના વન લાઇનર જોઈએ છીએ અને છેલ્લે કરંટ અફેરની ક્વિઝ જોઈએ છીએ. હવે વન લાઇનર જોઈએ તો મહાપસા અર્બન કોઓપરેટિવ બેંક ઓફ ગોવા લિમિટેડનું લાયસન્સ આરબીઆઈ રદ કર્યું છે. ખાસ યાદ રાખજો, અગત્યની બાબત કહી શકાય, કેમ કે આરબીઆઈ દ્વારા કોઈ બેંકનું જ્યારે લાયસન્સ રદ કરવામાં આવતું હોય તો પરીક્ષામાં પૂછાઈ શકે છે કે તાજેતરમાં આરબીઆઈ દ્વારા કઈ બેંકનું લાયસન્સ રદ કરવામાં આવ્યું. તો તમે અહીંયા જોઈ શકો છો મહાપસા અર્બન કોઓપરેટિવ બેંક ઓફ ગોવા લિમિટેડ. શા માટે રદ કરવામાં આવ્યું છે? તો પર્યાપ્ત પૈસા અને કમાવાના સાધન ન હોવાથી તેનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. તાજેતરમાં કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે કિસાન રથ નામની મોબાઈલ એપ્લિકેશન બહાર પાડી છે. તો આ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે સિમ્પલી વન લાઇનર, કે તાજેતરમાં કિસાન રથ નામની મોબાઈલ એપ્લિકેશન કોના દ્વારા બહાર પાડવામાં આવી છે? તો કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર દ્વારા. પછી સેફ્ટી ગ્રીડ નામનું અભિયાન એચડીએફસી બેંકે શરૂ કર્યું છે. સિમ્પલી ક્વેશ્ચન પૂછાઈ જાય કે તાજેતરમાં કઈ બેંક દ્વારા સેફ્ટી ગ્રીડ નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો એચડીએફસી. પછી એક રિપોર્ટ અનુસાર એશિયાનો નંબર 1 સ્પોર્ટ્સ ટેક દેશ ભારત બન્યો છે. ઓકે, તો આ પણ પૂછાઈ શકે છે. સ્પોર્ટ્સ ટેક કોણ બન્યું છે? કયો દેશ બન્યો છે નંબર 1? તો કયો આવશે? ભારત. પછી એશિયન પેરા ગેમ્સ 2022નું શુભંકર એફઈ જાહેર કરવામાં આવ્યું છે, જેનું આયોજન ચાઇનામાં કરવામાં આવશે. સોરી, ફેઈ ઉચ્ચારણમાં ભૂલ થઈ ગઈ મારાથી, ફેઈ આવશે. તો આ ફેઈ શું છે? તો પક્ષી છે. ખાસ યાદ રાખજો મિત્રો, દરેક કોઈપણ પ્રકારની ઓલિમ્પિક હોય અથવા કોઈપણ પ્રકારની ગેમ્સ હોય તો એમાં શુભંકર જાહેર કરવામાં આવતા હોય છે. શુભંકર જાહેર કરવાનો હેતુ એટલો હોય છે કે પ્રાણી વિશે જાગૃતતા લાવવાનો અને પ્રાણી પ્રત્યે બધા કરુણા દર્શાવે એ માટે. તો જે એશિયન પેરા ગેમ્સ 2022 આયોજન થવા જઈ રહ્યું છે ચાઇનામાં, એનો શુભંકર શું જાહેર કરવામાં આવ્યો છે? તો ફેઈ. ક્લિયર છે? તમે જોઈ શકો છો ફેઈ. વર્લ્ડ વાઇડ ફંડ ઇન્ડિયા પર્યાવરણ શિક્ષા કાર્યક્રમ માટે રાજદૂત તરીકે વિશ્વનાથ આનંદની નિમણૂક કરવામાં આવી છે. ઓકે, તો આ બાબત યાદ રાખશું. વર્લ્ડ વાઇડ ફંડ ઇન્ડિયા પર્યાવરણ શિક્ષા કાર્યક્રમ માટે રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? વિશ્વનાથ આનંદ. હવે જોઈએ આજની ક્વિઝ. સૌથી વધારે વર્લ્ડ હેરિટેજ સાઇટ કયા દેશમાં આવેલી છે? સેકન્ડ ક્વેશ્ચન, વર્લ્ડ હેરિટેજ સાઇટ કોના દ્વારા ઘોષિત કરવામાં આવે છે? થર્ડ ક્વેશ્ચન, પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત કયા નેશનલ પાર્કમાં થઈ હતી? ફોર્થ ક્વેશ્ચન, આંધ્રપ્રદેશ સરકાર દ્વારા ક્વોરન્ટાઇન પૂરું કરનાર ગરીબોને કેટલા રૂપિયાની સહાય જાહેર કરવામાં આવશે? અને પાંચમો ક્વેશ્ચન, સાર્ક દેશોના સંગઠનની સ્થાપના ક્યારે થઈ હતી? ઓકે, તો આ હતું મિત્રો આજનું કરંટ અફેર, વન લાઇનર અને આજની કરંટ અફેરની ક્વિઝ. જો તમને આજનું કરંટ અફેર ગમ્યું હોય તો ક્વિઝના આન્સર પ્લીઝ કમેન્ટ કરવાનું રાખજો. મળશું નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.